Friends, મારું નામ છે વિશાલ મોદી, માસ્ટર ટ્રેનર PTE. I am from Level Up EDU, and today we are going to talk about speaking module of Pearson test of English. In the first video, we discuss about what is PTE, કોના માટે છે PTE, કોને આપવું જોઈએ, કેટલું સ્કોરની રિક્વાયરમેન્ટ છે, how it is different from IELTS, right? What are the benefits of giving PTE? But now we are going to talk about speaking and different modules that get into PTE, right? So first we will start with speaking test. The first module that when you give PTE, જે પહેલું મોડ્યુલ આવે છે એ છે સ્પીકિંગ મોડ્યુલ. સ્પીકિંગ એન્ડ રાઇટિંગ ઇઝ કનેક્ટેડ, ઇટ ઇઝ ટુગેધર. અને સ્પીકિંગમાં મિત્રો 28 થી 30 ક્વેશ્ચન આવે છે, 28 to 30 questions total in speaking, and the total speaking will go for around 30-35 minutes. Now અહીંયા IELTS ની જેમ નથી કે number of questions fixed છે. They have given the range 28 થી 32 questions આવશે સ્પીકિંગમાં, અને 5 types of questions આવશે. 5 types of questions fixed છે કે કયા ટાઈપ્સના આવવાના છે. એન્ડ હું હવે ટાઈપ્સની વાત કરું તો પહેલું ટાઈપ મિત્રો રીડ અલાઉડ છે. રીડ અલાઉડ is the first type of question in speaking, જેમાં there would be one paragraph given to you, okay, and you will have 35 seconds with yourself. 35 સેકન્ડમાં પહેલાં તમને આ પેરેગ્રાફ મનમાં વાંચવાનું છે, અને once the 35 seconds are over, there would be beep sound, જે તમે હેડફોનમાં સાંભળશો, beep sound આવશે અને રેકોર્ડિંગ થશે ચાલુ. એ તમને તમારા સ્ક્રીન પર દેખાશે ટેસ્ટના દિવસે, રાઈટ? And there will be one bar which will start progressing, and you will get another 30-35 minutes to speak out loudly. હું ફરીથી કહું છું, રીડ અલાઉડમાં 35 સેકન્ડ પહેલાં મળશે, તમને એક પેરેગ્રાફ સામે સ્ક્રીન પર હશે, તમારે પહેલાં મનમાં વાંચવાનું છે. 35 સેકન્ડ પત્યા પછી તમારે જોરથી બોલવાનું છે આફ્ટર ધ બીપ સાઉન્ડ, એન્ડ નોર્મલ જોરથી બોલવાનું છે જેવી રીતે હું અત્યારે વાત કરી રહ્યો છું, સો દેટ ઇટ ગેટ્સ રેકોર્ડેડ ઇન ધી સોફ્ટવેર. So once you have started recording it, 30-35 સેકન્ડમાં તમારે આ આખો સેન્ટેન્સ વાંચી જવાનો છે. યસ. શું ધ્યાનમાં રાખવાનું છે સ્પીકિંગ કરતા સમય? ફ્લુઅન્સી, તમે પ્રોપર ફ્લુઅન્ટલી બોલી રહ્યા છો. પ્રોનાઉન્સિએશન, તમારું ઉચ્ચારણ જે છે શબ્દનો એ બરોબર છે, વ્યવસ્થિત રીતે છે. તમે પોઝિસ ઓછામાં ઓછા લઈ રહ્યા છો. આપણે નોર્મલી પ્રેક્ટિસ ના હોય વાંચવાની તો અમે બહુ બધા પોઝિસ લઈએ છીએ, અમે રિપીટેશન બી કરીએ કોઈ શબ્દનો, દેર ઇઝ, દેર ઇઝ, આપણે ફમ્બલિંગ બી કરીએ. સો આવા બધા મિસ્ટેક ના થવા જોઈએ, રાઈટ? તમે જુઓ કે તમે કોઈ વર્ડ સ્કીપ તો નથી કરી રહ્યા. તમારું રેકોર્ડિંગ તમે જ્યારે બોલો ત્યારે પોતે બી રેકોર્ડ કરો તમારા મોબાઈલમાં, અને જુઓ ઇફ યુ આર નોટ સ્કીપિંગ અ વર્ડ, યુ આર નોટ રિપ્લેસિંગ અ વર્ડ, ઓર યુ આર નોટ એડિંગ અ વર્ડ ઇન રીડ અલાઉડ. તમે કોઈ વર્ડ ખાઈ નથી રહ્યા, તમે કોઈ વર્ડ રિપ્લેસ ચેન્જ નથી કરી રહ્યા, બિકોઝ નોર્મલી પીપલ ડુ, દે ઇફનો ઓફ કરી નાખે, ઇટનો એડ કરી નાખે, રાઈટ? સો આ નથી થઈ રહ્યું. અને તમે કોઈ વર્ડ એડ કરીને નથી રહ્યા, પોતાનો જ કોઈ વર્ડ. લોકો નોર્મલી ઇફ, ધ વર્ડ એ બધું એડ કરી નાખે છે, એવું નથી થઈ રહ્યું તમારાથી. સો ફર્સ્ટ થિંગ ઇઝ રીડ અલાઉડ. પ્રોપરલી કોન્ફિડન્ટલી તમારે સેન્ટેન્સ રીડ કરવાનું છે. બહુ જ ઇઝી છે, કોઈ ગ્રામરની, કોઈ વોકેબની જરૂર નથી આમાં. પણ હા, તમને સાચો ઉચ્ચારણનો ખબર હોવી જોઈએ કે કોઈ શબ્દને કેવી રીતે ઉચ્ચારણ કરીએ છીએ. સો ફર્સ્ટ ઇઝ રીડ અલાઉડ. સેકન્ડ વન મિત્રો ઇઝ રિપીટ સેન્ટેન્સ. નાઉ ઇન રિપીટ સેન્ટેન્સ યુ વિલ ગેટ ટુ લિસન એન ઓડિયો ફર્સ્ટ. પહેલાં તમને 8 થી 12 શબ્દોનો એક સેન્ટેન્સ સંભળાશે. You will listen a sentence in your mic and in your headphones, and once you have heard that sentence, તમે પેલું સેન્ટેન્સ સાંભળી લીધું પછી 3 સેકન્ડ 4 સેકન્ડ પછી માઇક ઓપન થશે અને તમારે પાછું એ સેન્ટેન્સ રિપીટ કરવાનું છે. દેટ્સ ઇટ. રિપીટ સેન્ટેન્સમાં તમને એક સેન્ટેન્સ સાંભળવા મળશે. સેન્ટેન્સ સાંભળ્યા પછી તમારે 3-4 સેકન્ડ પછી પાછું એ સેન્ટેન્સ રિપીટ કરવાનું છે એઝ ઇટ ઇઝ. નાઉ આઈ અન્ડરસ્ટેન્ડ કે તમે આખો સેન્ટેન્સ બહુ લાંબો છે, બહુ ફાસ્ટ જશે, બહુ પેલા ઇન્ટરનેશનલ એક્સેન્ટમાં આવશે, સો તમને નહીં ખબર પડે. આઈ અન્ડરસ્ટેન્ડ દેટ, બટ યુ હેવ ટુ પ્રેક્ટિસ ધીસ. ઇટ ઇઝ વેરી ઇઝી ટુ ટ્રેન યોર ઇયર્સ. સ્પીકિંગ કરવામાં, શીખવામાં બહુ ટાઈમ લાગે છે,
રાઇટિંગ શીખવામાં બહુ ટાઈમ લાગે છે, પણ લિસનિંગ ટ્રેનિંગ ઇઝ ઇઝીયર. લિસનિંગ લોકો બહુ જલ્દી કરી લે છે, શીખી લે છે. સો અહીંયા બી તમારે કોઈ ગ્રામરની જરૂર નથી, તમારે વોકેબની જરૂર નથી. એને જે શબ્દ સાંભળ્યા તમે, જે કોઈ સોફ્ટવેરમાંથી જે શબ્દો કીધા છે એ જ તમારે ફરીથી બોલવાના છે એક્ઝેક્ટ એઝ ઇટ ઇઝ. હવે બહુ સારી વાત અહીંયા એ છે મિત્રો કે અહીંયા પાર્શિયલ માર્કિંગ છે. સપોઝ તમારો આખો સેન્ટેન્સ 10-12 વર્ડનો છે અને તમે 5 બી રાઈટ બોલો છો ને તો બી તમને માર્ક્સ મળશે. તમે 2 બી રાઈટ બોલો છો તમને 2ના માર્ક મળશે. પણ આપણી ઓબ્જેક્ટિવ એ છે દેટ વી આર એબલ ટુ રિપીટ ધ હોલ સેન્ટેન્સ. ઓકે, સો મહિનો 1.5 મહિના પ્રેક્ટિસ કરો અને જસ્ટ સી દેટ યુ આર એબલ ટુ સ્પીક એટલીસ્ટ 7-8 વર્ડ્સ ફ્રોમ 12 વર્ડ્સ. ઓકે, અનધર થિંગ ઇઝ કે પીટીમાં તમને આ લોકો એક પેડ આપશે, નોટપેડ અને માર્કર પેન આપશે ત્યાં લખવા માટે. યુ આર નોટ એલાઉડ ટુ ટેક એનીથિંગ ઇન ધ એક્ઝામ સેન્ટર, રાઈટ, એક્સેપ્ટ યોર પાસપોર્ટ. પાસપોર્ટ લઈને જવાનું છે. So now whenever you are doing repeat sentence, there are 2 ways to do it. One is તમે અડધું સેન્ટેન્સ લખો અને અડધું સેન્ટેન્સ યાદ રાખો. તમને આખું સેન્ટેન્સ લખવાનું ટાઈમ નથી મળવાનું. સો અડધું સેન્ટેન્સ લખો, અડધું સેન્ટેન્સ યાદ રાખો. And the second way to do it is write down the first alphabet of all the words. જેટલા બી શબ્દો સાંભળવામાં આવે છે એના પહેલા અક્ષર લખો, પહેલા એલ્ફાબેટ લખો. સો એનાથી તમને એક ઇન્ડિકેશન મળશે કે કયો વર્ડ છે, કયા વર્ડ પછી કયો વર્ડ છે. સો ધીસ ઇઝ હાઉ યુ ડુ રિપીટ સેન્ટેન્સ. કમિંગ ટુ ધી થર્ડ ટાઈપ ઓફ ક્વેશ્ચન ઇઝ describe image. In describe image, there will be different types of images: graphs, bar chart, pie chart, line chart, table, organization chart, hierarchy, or images, maps, right? You will get first 25 seconds to see the graph, and then once the 25 seconds are over, you will get 35 seconds to speak. 25 સેકન્ડ પછી તમારું માઇક ચાલુ થશે અને પછી તમારે કન્ટિન્યુઅસલી 35 સેકન્ડ માટે બોલવાનું છે. ગ્રાફ શું દર્શાવે છે, શું બતાવે છે. It is just like the graph that are asked in IELTS academic writing. પણ ત્યાં તમને 150 વર્ડ લખવાના છે, અહીંયા ખાલી 35 સેકન્ડ તમારે બોલવાનું છે મિત્રો કે ગ્રાફ શું દર્શાવે છે, વિથ કોન્ફિડન્સ, રાઈટ, વિથ ગુડ વર્ડ્સ, વિધાઉટ ફમ્બલિંગ, ગુડ પ્રોનાઉન્સિએશન. સો આ બધું ધ્યાન રાખીને તમારે ડિસ્ક્રાઇબ ઇમેજ કરવાનું છે. સો 3 ક્વેશ્ચન થયા. ફોર્થ ટાઈપ ઇઝ રીટેલ લેક્ચર. સો વોટ ઇઝ રીટેલ લેક્ચર? રીટેલ લેક્ચર, પહેલા એક લેક્ચર સાંભળશો તમે. લેક્ચર વુડ બી 60 સેકન્ડ્સ ટુ 90 સેકન્ડ્સ લોંગ. એ લેક્ચર સાંભળ્યા પછી 1 મિનિટથી 1.5 મિનિટ લાંબુ લેક્ચર સાંભળ્યા પછી તમારે રિટેલ કરવાનું છે, તમારે સમરી કહેવાની છે તમે જે લેક્ચર સાંભળ્યું એના વિશે, રાઈટ. સો હવે બધું તો યાદ નહીં રહે તમને 60 સેકન્ડ 90 સેકન્ડ જે સાંભળ્યું. સો તમારે શું કરવાનું છે? યુ હેવ ટુ ટેક નોટ્સ. તમને જે લોકોએ પેડ આપ્યું છે એક્ઝામ સેન્ટરમાં એ તમે લખો ફટાફટ. ટ્રાય રાઇટ ડાઉન કીવર્ડ્સ, મેઇન વર્ડ્સ, એન્ડ દેન જ્યારે તમારો વારો આવે તમારે 30-35 સેકન્ડ્સ બોલવાનું છે, સમરી આપવાની છે ડિટેલ લેક્ચરમાં તમે જે સાંભળ્યું એ. ઓકે, સો અગેન આઈ વિલ શેર યુ ઇન ડિટેલ ઓલ ધ ટિપ્સ એન્ડ ટ્રિક્સ કેવી રીતે કરવાનું છે. ઇટ લુક્સ ડિફિકલ્ટ પણ એટલું ડિફિકલ્ટ નથી. સો ધીસ ઇઝ અનધર ક્વેશ્ચન, રિટેલ લેક્ચર. Last type of question is answer short question, which is very easy. Yes. સો આન્સર શોર્ટ ક્વેશ્ચનમાં તમને એક ક્વેશ્ચન સંભળાશે તમારા માઇકમાં, હેડફોનમાં, અને તમારે એનો જવાબ આપવાનો છે 1 કે 2 શબ્દમાં જ. યુ ડોન્ટ હેવ ટુ ગીવ હોલ સેન્ટેન્સ. કોઈ ગ્રામર, કોઈ સેન્ટેન્સ કન્સ્ટ્રક્શનની રિક્વાયરમેન્ટ નથી. યુ હેવ ટુ જસ્ટ સે, સ્પીક આઉટ 1 or 2 વર્ડ. That's it. Yes. And so questions કેવા હશે? Now they are not there to find out, identify your general knowledge. They are not checking your IQ, intelligence. એમને ખાલી એટલું જ જાણવું છે કે શું તમને એ લોકો જે બોલી રહ્યા છે, જે ટોનમાં, જે લેંગ્વેજમાં, જે એક્સેન્ટમાં બોલી રહ્યા છે એ તમને ખબર પડી રહ્યું છે કે નથી ખબર પડી રહ્યું. સો આ ક્વેશ્ચનમાંથી, આન્સર શોર્ટ ક્વેશ્ચનમાંથી તમને લિસનિંગના માર્ક્સ બી મળવાના છે, બીકોઝ દે આર ટેસ્ટિંગ યોર લિસનિંગ સ્કિલ્સ ઓલ્સો. આન્સર શોર્ટ ક્વેશ્ચનમાં તમને એક પ્રશ્ન પૂછશે, એનો જવાબ 1 કે 2 શબ્દમાં આપવાનો છે. પ્રશ્નનો એક્ઝામ્પલ હું ઉદાહરણ આપું. They may ask, where would you go if you want to read books? So તમે ક્યાં જશો તમારે બુક વાંચવા હોય તો? લાઇબ્રેરી, રાઈટ? So you will say library, right? They may ask you, what is the unit to measure liquid?
કિલોગ્રામ ઓર લીટર્સ? તમે કહેશો લીટર્સ, રાઈટ? લિક્વિડ મેજર કરવા માટે લીટર્સ ઇઝ અ યુનિટ. સો ક્યારે ક્યારે લોકો ઓપ્શન્સ બી આપશે, ક્યારે ઓપ્શન નહીં આપે, બટ વી હેવ ટુ ફિગર આઉટ કે વોટ ઇઝ ધ કરેક્ટ આન્સર. અને જો તમારો કરેક્ટ આન્સર છે તો યુ ગેટ 1 point. If you are saying something wrong, you will get 0. But yeah, you do not have to construct a whole sentence here that yes, if I want to read books, I will go library. The unit to measure liquid is liters. આ રીતે નથી બોલવાનું. So that તમને ગ્રામર નથી ફાવતું, then it is fine. You have to just speak out in 1 or 2 words. હું ફરીથી તમને સમરી આપું છું. That's it. સ્પીકિંગ ટેસ્ટ આટલું જ છે. ફરીથી આઈ એમ ગિવિંગ યુ સમરી. કયા કયા ક્વેશ્ચન્સ છે સ્પીકિંગમાં? 5 ટાઈપ્સ ઓફ ક્વેશ્ચન્સ. ફર્સ્ટ વન ઇઝ રીડ અલાઉડ, જેમાં તમારે પેરેગ્રાફ આપેલું છે વાંચવાનું છે. સેકન્ડ ઇઝ રિપીટ સેન્ટેન્સ, એ લોકો સેન્ટેન્સ બોલશે, તમારે રિપીટ કરવાનું છે એઝ ઇટ ઇઝ. 10 થી 12 વર્ડના સેન્ટેન્સ હશે. થર્ડ વન ઇઝ ડિસ્ક્રાઇબ ઇમેજ. યુ વિલ સી ઇમેજ, ગ્રાફ, બાર, લાઇન, પાઈ, મેપ, ટેબલ. એ તમારે જોઈને બોલવાનું છે. 25 સેકન્ડ જોવા મળશે અને પછી તમારે 30 સેકન્ડ બોલવાનું છે. ફોર્થ ઇઝ રિટેલ લેક્ચર. લેક્ચર સાંભળવાનું છે અને પાછું તમારે 30-35 સેકન્ડ બોલવાનું છે. 60 to 90 સેકન્ડ લેક્ચર હશે, તમારે નોટ્સ લેવાના છે અને પાછું બોલવાનું છે. અને લાસ્ટ ટાઈપ ઓફ ક્વેશ્ચન ઇઝ આન્સર શોર્ટ ક્વેશ્ચન, જેમાં તમે ક્વેશ્ચન સાંભળશો અને તમને તમારા વર્ડ્સમાં એક જ શબ્દમાં કે 2 શબ્દમાં તમારે જવાબ આપવાનો છે. This is speaking module all about, and that's it. And it is very much easy. If you want to know tips and tricks, I'm going to share everything on my videos. Stay connected. Follow our channel. Our test center is at 𝗕𝗓𝗧𝗧𝗘𝗥 in Ahmedabad. If you want to learn live physically, come down to our office and get it registered. Thank you so much. This is Vishal Modi signing off from Level Up Edu.